માસી આવું શું કરો છો? ક્યારેક તો મારું માનો, મારું ને ચકી નું ગોઠવી દો ને પ્લીઝ. અત્યારે ઘર માં આટલા બધા કામ પડ્યા છે ને, એ કરવા માંડો ને છો ના મોના કંજા જાયન કરી દો વાળી. આવું જ કરે છે, હું કહું છું ને, એટલે નાચ પાડે છે. હું ક્યાં ચીપડી અંદર રાખ ને ચૂપચાપ હેરવા માંડ મિતુડા. અલે આટલું ઝડપી નહીં એ મિતુડા, હું પાછળ રહી ગઈ. જે કઈ પણ થઈ રહ્યું છે એનું માત્ર કારણ હું છું. અરે અહીંયાથી નીકળી જઉં છું. યે આ શું બોલે છે બેટા? માં જે કહું છું એ સાચું તો કહું છું. હું અહીંયા પાછો જ ના આવ્યો તો કેટલું સારું હતું. હું અહીંયા આવ્યો અને બધું જ ખરાબ થઈ ગયું. એટલીસ્ટ હું નહોતો ત્યારે તો તમે સરખી રીતે જીવતા હતા. ત્યારે પણ હું બેચેન જ હતી કે ક્યારે તું આવીશ. આવ્યો તો પણ શું ફાયદો થયો? એક દીકરાને મેળવ્યો તો એક દીકરાને ગુમાવ્યો, બસ એટલું જ. આમાં આમાં તારો કોઈ વાંક નથી. શુભને ગેરસમજ થઈ છે અને આ બધું જ થયું છે રાશિના કારણે. રાશિએ જ શુભને બધી વાત કરી હશે ત્યારે જ એને ખબર પડી. પણ રાશિ ક્યાં છે? દેખાતી નથી. તને ખબર છે રાશિ ક્યાં છે? ના. શુભ તો એકલો જ આવ્યો હતો ને? હા, પણ ભાભી ક્યાં છે મને પણ નથી ખબર. મારે હવે રાશિ સાથે વાત કરવી બહુ જરૂરી છે. મેં એને ના પાડી હતી ને કે હમણાં યોગ્ય સમય નથી તો શુભને કંઈ જ ના કહેતી, તો પણ એણે કેમ બધી વાત કરી દીધી? ક્યાં છે રાશિ? મારે વાત કરવી છે એની સાથે. સુવર્ણા, કેમ આટલો ગુસ્સો કરે છે? કંઈ થયું છે કે શું? શુભ કેમ છે? મમ્મી, હું તમને બધી વાત શાંતિથી કરીશ. અત્યારે જ બોલ ને, શું વાંધો છે? મમ્મી, અત્યારે મારે રાશિ સાથે વાત કરવી છે. એ ક્યાં છે? ખબર નથી. મને પણ રાશિની બહુ ચિંતા થઈ રહી છે. શુભ એને અહીં મૂકીને જતો રહ્યો છે. એ બિચારી તો શુભ પાછળ દોડી, પણ શુભ રોકાયો નહીં. અમે પણ રાશિને રોકવાનો બહુ જ પ્રયત્ન કર્યો, પણ એ તો કંઈ પણ સાંભળ્યા વગર શુભ પાછળ ચાલી ગઈ. એ જો ત્યાંથી નીકળી ગઈ છે તો પછી અહીંયા પહોંચી કેમ નથી? મારે એની સાથે ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે અને એ છે કે હજી સુધી અહીંયા આવી નથી. પણ થયું છે શું? બધું બરાબર તો છે ને? મમ્મી, હું તમને બધું પછી જણાવીશ. હું અત્યારે ફોન મૂકું છું. જય શ્રી કૃષ્ણ. હલો સુવર્ણા. શું થયું હશે? સુવર્ણા કેમ આટલી ટેન્શન અને ઉતાવળમાં હતી? ચિલ બેબી, ચિલ. ટેન્શન શું કામ કરે છે? જે રીતે આપણે વિચાર્યું હતું એ રીતે તો બધું થઈ રહ્યું છે. બસ હવે તું આ મોમેન્ટ્સ ને એન્જોય કર. ટેન્શન છોડ. તમે છે ને હજુ મેઇન વસ્તુ તો વિચારતા જ નથી. શું? પૃથ્વી જો ઘર છોડવાનું કહેશે ને અહીંયાથી જવાનું કહેશે તો? ડોન્ટ વરી સુવર્ણા ભાભી, એમ નહીં થવા દે. તમને કેમ એવું લાગે છે? સિમ્પલ લોજિક છે ડાર્લિંગ. વર્ષો પછી પોતાનો ખોવાયેલો દીકરો પાછો મળ્યો હોય તો
તો એને આમ જવા થોડા દેશે. એ ગમે એમ કરીને શુભને મનાવશે, પણ પિન્ટુને તો આ ઘરની બહાર નહીં જવા દે. સાચી એવું જ થશે ને, બીકોઝ મારે તો આ ઘર છોડીને નથી જવું. ટ્રસ્ટ મી બેબી. તો હવે આગળ શું કરવાનું? પાર્ટી, એન્જોયમેન્ટ, ફન. એટલે? એટલે એમ કે હવે આપણું કામ ઘણું બધું થઈ ગયું છે, આપણને કોઈની જરૂર નથી. એટલે યાર, ડીકે સાથેની પણ વાત કેન્સલ કરી દો, કારણ કે હવે આપણે એનો ઉપયોગ નથી કરતો. આ તમે શું બોલી રહ્યા છો? મને કઈ જ નથી સમજાતું. તારે સમજવાની જરૂર પણ નથી ડાલ, સો લીવ ઇટ. તો હવે કરવાનું શું છે? વેલ વિપુલ, આપણે કઈ નથી કરવા. કેમ? બીકોઝ આપણું 80% કામ તો રાશિએ કરી દીધું છે. હવે રાશિનું કામ આપણે કરવાનું છે. મને નથી લાગતું કે એ પાછી આવશે. સુવર્ણ આંટીને શું મોઢું બતાવશે? રાશિ છે, પાછી તો આવશે. તો આપણે કરવાનું શું છે? વેલ, એ પાછી તો આવશે, પણ ભાભી એને આ ઘરમાં નહીં આવવા દે. ના, એવું નહીં થાય, કારણ કે એ છે ને સુવર્ણ આંટીની ફેવરેટ છે. છે નહીં, હતી, હવે નથી. પણ પ્રશ્ન તો મારો એ છે કે રાશિ અત્યારે છે ક્યાં? ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યાં જ ઊભી રહેજે રાશિ. તે આ વાત શુભને કહી છે? મમ્મી, હું તો બસ જો તને મેં કહ્યું હતું કે જો તું આ વાત શુભને કહીશ તો આપણો સંબંધ કાયમ માટે પૂરો થઈ જશે. પણ હું તો, મારે કઈ નથી સાંભળવું. મેં તારા પર વિશ્વાસ મૂક્યો હતો રાશિ, એક દીકરી કરતા પણ વધારે પ્રેમ આપ્યો. આખા ઘરની વિરુદ્ધમાં જઈને હું તને આ ઘરમાં લાવી, અને તે શું આપ્યું? દગો? યાદ છે તને? યાદ છે તને જ્યારે તું પહેલી વાર આ ઘરમાં આવીને તો આ ઘરના બધા તારી વિરુદ્ધમાં હતા. કોઈ તને કંઈ પણ કહેતું ને તો હું તારો પક્ષ લેતી અને બધાની સામે થઈ જતી. અને આજે, આજે તું મારી પીઠ પાછળ આવું કામ કર્યું. મમ્મી, પ્લીઝ પ્લીઝ એકવાર મારી વાત સાંભળી લો તમે. મારે કશું જ નથી સાંભળવું. તે સાંભળવા જેવું કંઈ બાકી જ નથી રાખ્યું. શું કરું? મમ્મીને કેવી રીતે મનાવું? ખબરદાર, જો આ ઘરમાં પગ મૂક્યો છે ને તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. અને હા, બીજી એક વાત, શુભની સાથે જો વાત કરવાનો પ્રયત્ન કર્યો છે ને તો સાંભળી લેજે, આજથી આ ઘરના દરવાજા તારા માટે બંધ છે. મમ્મી, પણ મમ્મી, મારી વાત તો સાંભળો. પાપણે
राशि, मैं तने कहू हतू कि तू अत्यारे कहीश नकी थी, पण तने ते उ लागे छे कि तारा माटे मारा मन मा फक्त झेर ज भर्यु छे। क्यारे तारो सारो विचारती ज नथी। हवे समझाय कि हुं तारा सारा माटे कहती हती। जोई लीधुं शुं परिणाम आव्युं है? राशि, हूँ आज दिवस नी राह जोती। बहु हवा मा उड़ती हती ने तू? हवे खबर पड़ी कि जारे ऊपर थी नीचे पछड़ाई त्यारे केवू थाय छे। तने छे ने दर वखते मारा करता वधारे मळ्युं छे। इनफेक्ट अत्यारे पण मारा करता वधारे ज मळी रह्युं छे, कारण के મને ક્યારે કોઈએ આવી રીતે બેઇજ્જત કરીને ઘરની બહાર નથી કાઢી। રાશિ, આ વખતે તે ખોટી વ્યક્તિઓ સાથે ટક્કર લીધી હતી ડાર્લિંગ। ડાર્લિંગ, આજ સુધી મારી સામે જે પણ પડ્યું છે ને, કદી મારી સામે જીતી નથી શક્યો। હા, થોડી ટેમ્પરરી ખુશીઓ તને ચોક્કસ મળી હશે, પણ હવે તારી ગેમ ઓવર। મારા બનાવેલા પ્રોપર્ટીના પેપર્સ ફાડ્યા હતા ને તે, હવે જો આખી પ્રોપર્ટી હું કેવી રીતે મારા નામે કરી લઉં છું। અને હા, અડધો ભાગ પ્રિયંકાને પણ મળશે। તું હંમેશા પોતાને બધાથી ચડિયાતી સમજતી હતી ને, આજે તને સમજાઈ ગયું હશે કે કોણ કોનાથી ચડિયાતું છે। હવે નેક્સ્ટ ટાઈમ આવી કોઈ ગેમ રમે ને ડાર્લિંગ, તો તારી શક્તિઓને માપીને ગેમ રમજે, નહીં તો આ જ રીતે પછડાઈશ। રમત હજી પૂરી નથી થઈ, રમત અધૂરી છે। તમે અત્યારે ખુશ થાઓ છો ને કે તમે જીતી ગયા, પણ જીત હંમેશા સત્યની જ થાય છે અને થતી રહેશે। આવું હું નહીં, ઇતિહાસ કહે છે। તમે કદાચ મને ઓળખતા નહીં હોવ, પણ આ મારી બેન પ્રિયંકા, આ તો મને બહુ સારી રીતે ઓળખે છે। આટલી સહેલાઈથી હું હાર માની જઉં એવી તો હું છું જ નહીં। ધારું ને તો પથ્થરમાંથી પણ પાણી કાઢી શકું એમ છું। તારે જે કરવું હોય એ કરજે, તારી આ ધમકીઓથી છે ને અમને કોઈ ફરક નથી પડતો। એનિયા, તારી આ ખટારા રંગલી અહીંયાથી લઈ જા। તારા ખટારાના લીધે મારા ઘરની વેલ્યુ ડાઉન થાય છે। રાશિ,
राशि साचू ज कहती हती ए एम हार माने एमानी नथी एक कई तो करशा तमारे कई करवू पड़शे तमे डीके ने बोलाओ कि बीजा कोई ने पण बोलाओ बट कई करो आना माटे अवे डीके नु कोई काम नथी मारी पासे बीजो प्लान छे तमे एने मारी नाखवाना छो कम ऑन हूँ कई एवी हरकत नहीं करू એવું કરીશ તો બધાની સિમ્પથી આને મળી જશે અને હું એવું કહીશ એનું મગજ બહુ ચલાવતી હોય છે વારે વારે એની સૌથી મોટી તાકાત હું એની પાસેથી છીનવી લઈશ અને એને ખબર પણ નહીં પડે તમે શું કરવાના છો મને કોને જરા માંગુ દસ नया पेवीस जय द्वारकाधीश આ ઘરમાં આટલી શાંતિ કેમ છે કેમ આ ઘરમાં શાંતિ હોય તને નથી ગમતું ના ના એવું નથી પણ હું એમ વિચારું છું કે તોફાન આવી ગયું કે હવે આવશે એ આ શું બોલે છે અરે માસી મને જેવું લાગી રહ્યું છે એવું બોલું છું ચોક્કસ કા તો તોફાન આવી ગયું કા તો આવશે નખો દિયા આ ઘરનું સુખ તારાથી જોવાતું નથી આ તારાથી હારું ના બોલાય તો કઈ નહીં પણ ખરાબ તો ના બોલીશ આ ઘર વિશે અરે માસી હું તો આ ઘરમાં હંમેશા સુખ અને શાંતિ જ જોઉં છું પણ તમે જુઓ આ શાંતિ આજ પહેલા તમને ક્યારે આ ઘરમાં આવી શાંતિ લાગી છે પણ એમાં તને શું વાંધો છે માસી વાદળ ઘેરાય ને એટલે વરસાદ આવે બસ હવે ઉખાણા ના બોલી સીધે સીધી વાત કર મને લાગે છે કે આ યુદ્ધ પહેલાની કે પછીની શાંતિ છે કા તો યુદ્ધ થઈ ગયું છે કા તો યુદ્ધ થવાનું બાકી છે પણ આ શાંતિ એ શાંતિ વાળી શાંતિ નથી પણ તને આવું કેમ લાગે છે કારણ કે આ ઘરમાં જો શાંતિ હોય તો સાથે સાથે ખુશી પણ હોત અને જો ખરી શાંતિ હોત તો બધા અહીંયા ભેગા થઈને આનંદ પણ કરતા હોત ચૂપ કાળ મુખા આવું આડું અવડું વિચારવાનું બંધ કર ને આ કેરી પાણીમાં નાખીને પલાળી દે રાત્રે રસ કાઢવાનો છે આનો તમને બધાનો રસ કાઢવામાં બહુ રસ હોય છે તારે મારી જોડે બહુ લમડાફોડ કરવી છે ચાલ આય બેસ પછી આપણે વાત કરીએ ના ના હું તો ખાલી એમ જ તો પછી જાને છાની મારી રસોડામાં તારું કામ કર હું શું કહું છું એ તો તું મને કે નહીં ત્યાં સુધી મને કેમ ખબર પડે કે તું શું કે છે માસી તમે પણ ચલો ને મારી સાથે કિચન માં ના મારે કિચન માં નથી આવું હું શું કામ આવું કિચન માં મને થોડી મદદ કરાવજો ને રસોઈ માં ના હું થાકી ગઈ છું હું જરાય મદદ નથી કરવાની અને રસોડામાં ચક્કી છે ને આમ તો આખો દિવસ ચક્કી ચક્કી ના ગાણા ગાતો હોય છે તો અત્યારે તને ચક્કી જોડે સમય વિતાવવાનો મોકો મળ્યો છે તું એક કામ કર તું ચક્કી સાથે રસોડામાં જા ને હું ચૂલીને મળવા જઈશ અરે હા આ તો હું ભૂલી જ ગયો હતો હા તો તું રસોડામાં જા ચક્કી સાથે ને હું સુવડાના રૂમમાં જાઉં છું હા તારામાં શરમ જેવું કંઈ છે કે નહીં પાછો અહીંયા શું કામ આવ્યો છો સાહેબ મેં તને કહ્યું ને કે મને ભાઈ ના કહીશ તો શું કહું તારે મને કંઈ કહેવાની જરૂર નથી ને મારી સામે પણ આવવાની જરૂર નથી ને હવે અહીંયાથી જતો રહે કેમ કે મને તારો ચહેરો જોવો પણ પસંદ નથી મારે તમારી સાથે એક વાત કરવી છે પણ મારે તારી સાથે કોઈ વાત નથી કરવી તમારે વાત તો સાંભળવી જ પડશે નહીં તો શું કરીશ ફરીથી ધક્કો આપીશ કેટલી વાર ધક્કો આપીશ બોલ હજી કેટલા ઘા કરવાના બાકી છે તારે કોઈ ઘા નથી કર્યો એ તો જેને વાગે ને એને જ ચચરે